હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવું વટાણા બટેટાનું રસાવાળું શાક। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો પ્રસંગ જેવું વટાણા બટેટાનું શાક બનાવવા માટે મેં 1 કિલો બટેટા છે ને બાફી લીધા છે અને એની સામે 1 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લીધા છે। હવે સૌપ્રથમ આપણે લીલા વટાણાને એક વાસણમાં લઈ ત્યારબાદ એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું અને લો ગેસની ફ્લેમ પર આપણે એને બોઇલ કરવાના છે। જ્યાં સુધી લીલા વટાણા છે એ બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે જે બટેટા છે એનો વઘાર કરીશું। તો વઘાર માટે મેં એક મોટી કડાઈમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। પ્રસંગના શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, પણ તમે જો ઓછું લેવા માંગતા હોય તો ઓછું લઈ શકો છો। હવે તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 તજનો ટુકડો, 4 થી 5 લવિંગ, 2 બાદિયાના ફૂલ, 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર, થોડા મીઠા લીમડાના પાન, અડધી ચમચી જેટલી હિંગ અને ત્યારબાદ 2 મીડિયમ સાઇઝના ટમેટા છે એને મેં ઝીણા સમારી લીધા છે એ એડ કરી દઈશું અને ત્યારબાદ ટમેટાને 2 થી 3 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું। અને ટમેટા કૂક થાય છે ત્યારે જ આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, જેનાથી હળદરની કાચી સ્મેલ ન આવે અને એને મિક્સ કરી લઈશું। પ્રસંગમાં જ્યારે શાક બનતું હોય છે ત્યારે એનો વઘારની સુગંધ ખૂબ જ સરસ આવે છે। એનું કારણ એ છે કે વઘારમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખવામાં આવતો હોય છે। તો અહીં મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે અને ત્યારબાદ અહીં 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી વઘારમાં જ નાખી દઈશું, જેનાથી સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવશે। તો આપણો આ વઘાર છે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ટમેટા છે સોફ્ટ થઈ ગયા છે। તો હવે આપણે આમાં એડ કરીશું બાફેલા બટેટા જે આપણે તૈયાર કર્યા છે, જેને મેં મોટા મોટા ટુકડામાં કટ કરી લીધા છે। હવે મસાલામાં અહીં મેં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે। અહીં તમે જો નોર્મલ મરચું વાપરતા હોય તો એ પણ એડ કરી શકો। ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું। તો અહીં મસાલા બધા જ થઈ ગયા છે। હવે મસાલા છે કાચા ન રહે એની માટે અને બટેટાની સાથે એક રસ થઈ જાય એટલા માટે 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। અને ગુજરાતી શાક છે થોડા ખટમીઠા હોય છે, તો એની માટે આપણે અહીં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। તમે આ વસ્તુ છે એ સ્કીપ પણ કરી શકો છો। હવે આ બધી વસ્તુને મિક્સ કર્યા બાદ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 10 થી 15 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને પકવવાનું છે। તો 10 થી 15 મિનિટ પછી આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને જે પાણી આપણે એડ કર્યું છે એ પણ ઘણું ખરું બળી ગયું છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે વટાણા સૌપ્રથમ બાફવા રાખ્યા હતા એને એડ કરવાના છે અને આ રીતે વટાણા એડ કરવાથી વટાણાનો કલર છે એ ગ્રીન જ જળવાઈ રહેશે। તો વટાણા એડ કરી દીધા છે, હવે એને મિક્સ કરી લેશું અને ફરીથી 5 થી 7 મિનિટ માટે આપણે એને કૂક કરવાના છે। ઘણા લોકો આ શાકમાં રસાને જાડો કરવા માટે ચણાના લોટનો ઉપયોગ કરતા હોય છે, પણ અહીં આપણે બાફેલા બટેટા છે એને ચમચા વડે આવી રીતે થોડા ભાંગી દેશું, જેનાથી રસો છે એકદમ થીક થઈ જશે। તો હવે વટાણા એડ કર્યા બાદ 5 થી 7 મિનિટ માટે સારી રીતે એને કૂક કરી લેવાનું છે, જેનાથી વટાણામાં પણ આ બધો મસાલા છે સારી રીતે બેસી જાય। તો 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકની કન્સિસ્ટન્સી પરફેક્ટ આવી ગઈ છે। હવે ગેસ બંધ કરી દેશું અને છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે અને થોડા કોથમીરના પાન અને બધી વસ્તુને મિક્સ કરી લેશું। આ શાકને ગેસ બંધ કરીને તરત જ સર્વ ન કરવું, થોડું એને 5 થી 10 મિનિટ માટે સેટ થવા દેવું અને ત્યારબાદ સર્વ કરવું, તો એનો સ્વાદ છે વધારે સરસ આવે છે। તો આપણું આ લગ્ન પ્રસંગમાં બને એવું વટાણા બટેટાનું શાક તૈયાર છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।